ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું નાસ્તા માટે માત્ર 10 મિનિટમાં બની જાય એવી નવી ટેસ્ટી એવી ગ્રીલ સેન્ડવિચ બનાવીશું. તો આપણે પહાડી ગ્રીલ સેન્ડવિચ. તો આ સેન્ડવિચમાં આપણે લીલી ચટણી નહીં વાપરીએ, બીજી ચટણી બનાવી અને એનાથી જ બહુ ટેસ્ટી એવી બનશે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો પહેલાં આપણે ચટણી બનાવીશું. એના માટે એક બાઉલમાં એક ટમેટું લાલ હોય એવું અને કાચું જ મેં લીધું છે અને સાથે એમાં આપણે 10થી 12 સૂકા લાલ મરચાં, બહુ તીખા પણ નહીં અને બહુ મોળા પણ નહીં, એવા વેરાયટીના લેવાના. જો તીખું તમારા ઘરમાં ભાવતું હોય તો તીખા લાલ સૂકા મરચાં લેવાના. અને આ રીતે ગરમ ઉકળતું પાણી આપણે ઉમેરી દઈશું અને 5 મિનિટ જેવું સાઈડમાં મૂકીશું. 5-1 મિનિટ જેવું થશે એટલે મરચાં છે એ સોફ્ટ થઈ જશે, સાથે ટમેટાં પણ સોફ્ટ થઈ જશે. તો આ રીતે મિક્સર જારમાં મરચાં અને ટમેટાં નિતારી ઉમેરી દઈશું. તો આ રીતે ઉકળતા ગરમ પાણીમાં તમે મરચાંને 5-1 મિનિટ જેવું રહેવા દેશો એટલે એ આ રીતે પલળી જશે. તો માત્ર 5 જ મિનિટ તમારે એને પલાળવા પડશે. મરચાં સોફ્ટ થઈ જાય એટલે આ રીતે મિક્સર જારમાં ટ્રાન્સફર કરીશું. સાથે 20 જેટલી લસણની કળીઓ, મેં એકદમ દેશી લસણ લીધું છે એટલે બહુ સ્ટ્રોંગ હોય એટલે મેં થોડી ઓછી કળી લીધી છે, તમારે એટલી લેવાની. અને અડધી ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું ઉમેરી મિક્સર જારનું ઢાંકણ બંધ કરી અને બિલકુલ પાણી વાપર્યા વગર આપણે ચટણી વાટી લઈશું. તો ટમેટાના લીધે થઈને આ રીતે થોડી તમે જોઈ શકો છો અને આ રેસિપીથી તમે 4 સેન્ડવિચ બનાવી શકશો. હવે આપણે અહીંયા વ્હાઈટ કે બ્રાઉન બ્રેડ ગમે તે તમે લઈ શકો છો. બ્રાઉન બ્રેડમાં પણ બહુ ખાવામાં ટેસ્ટી લાગે છે. તો આ રીતે આપણે સોફ્ટ બટર, તો રૂમ ટેમ્પરેચર પર બટર હોય એ આ રીતે 1 ટીસ્પૂન જેટલું લઈ અને ચારેય બ્રેડ પર આ રીતે લગાવી દઈશું. તો આ રેસિપીમાં જે આપણે આ ચટણી બનાવી છે એ એકદમ ટેસ્ટી એવી તમને લાગશે. ગ્રીન ચટણીની સેન્ડવિચ ભૂલી જાઓ એવી કાઠિયાવાડી જેવો થોડો ટેસ્ટ આવશે. તો આ રીતે બટર લગાવી દીધું છે મેં. હવે આપણે ચટણી 1 ટીસ્પૂન જેટલી, તો મરચાં કેટલા તીખા છે એ પ્રમાણે. મેં જે મરચાં સૂકા વાપર્યા એ બહુ તીખા નથી અને જો કાશ્મીરી મરચું તમે વાપરશો તો બિલકુલ તીખું નહીં બને. તો આ રીતે આપણે ચટણી લગાવી દઈશું બધી બ્રેડ પર. અને આ રીતે બ્રેડ પર આપણે પહેલાં ડુંગળીના રીંગ, આ રીતે ડુંગળીના સ્લાઇસ કરી પૂરા બ્રેડ પર એક સાઈડની જે 2 આપણે સેન્ડવિચ બ્રેડ ગોઠવી છે એના પર ડુંગળીના સ્લાઇસ ગોઠવી દઈશું. એના પર ટમેટાના સ્લાઇસ આ રીતે ગોઠવી ઉપર સેન્ડવિચ મસાલો કે એનો હોય તો ચાટ મસાલો પણ છાંટી શકો છો. તો મેં અહીંયા સેન્ડવિચ મસાલો વાપર્યો છે. એના પર બાફેલા બટેટાના સ્લાઇસ આ રીતે ગોઠવી દઈશું. બટેટાના સ્લાઇસ ગોઠવી એના પર આપણે ચાટ મસાલો, સેન્ડવિચ મસાલો છાંટી દઈશું. અને એના પર કેપ્સિકમના રિંગ્સ, અહીંયા તમે બીટરૂટ બાફી એના સ્લાઇસ કરીને પણ ઉમેરી શકો છો. તો અહીંયા મેં કાકડી અને બીટરૂટ નથી વાપર્યું, તમારે વાપરવું હોય તો વાપરી શકો છો. તો આ રીતે કેપ્સિકમના રિંગ્સ મૂકી એના પર પણ મસાલો મેં થોડો છાંટી દીધો અને અડધું ચીઝ ક્યુબ આ રીતે ખમણી લઈશું. તો પ્રોસેસ ચીઝનો જે નાનું ક્યુબ આવે મેં અડધું કરી 2 પર ખમણી લીધું છે. અને આ રીતે ચટણી લગાવેલી બીજી 2 બ્રેડ છે એનાથી પેક કરી દઈશું અને ઉપરની સાઈડ બટર લગાવી દઈશું. તો આ રીતે વ્હાઈટ બ્રેડ કરતાં બ્રાઉન બ્રેડમાં આ સેન્ડવિચ તમને વધારે સારી લાગશે. તો આ રીતે બી સાઈડ બટર લગાવી દીધું છે. અને હવે જે બટર લગાવેલો ભાગ છે એ આપણે પહેલાં નીચે આ રીતે ગોઠવીશું. એ જ રીતે બીજી ગ્રીલ સેન્ડવિચ પણ મૂકી દઈશું અને ઉપરની સાઈડ આપણે બટર લગાવી દઈશું. અને ગ્રીલર બંધ કરી જે રીતે ગ્રીલરનો ટાઈમ હોય એ રીતે તમારે ગ્રીલ થવા દેવાની. તો આવી ડિઝાઇન આવી જાય, ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી ગ્રીલ કરીશું. ક્રિસ્પી થઈ જાય એટલે આપણે એને બહાર કાઢી લઈશું અને ચોપિંગ બોર્ડ પર લઈ અને આપણે એના સ્લાઇસ કરી લઈશું. તો આ રીતે 2 ક્રોસમાં કટ કરી અને તમે જોઈ શકો છો તો આ રીતે મેં કટ કરી લીધી છે. એ જ રીતે આપણે બીજી સેન્ડવિચ પણ કટ કરી લઈશું. તો થોડું આ રીતે પ્રેસ કરીને કટ કરવાનું. તો તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવા શાકભાજીના લેયર. તો જો તમે કાકડી ઉમેરી હોય તો કાકડી, બીટ હોય તો બીટ, એ રીતે દેખાશે. અને ગરમ ગરમ હોય ત્યારે જ આપણે સેન્ડવિચને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. અને ઉપર થોડું ચીઝ, તો એકદમ લાઇટ ઓછું એવું ચીઝ અને સાથે બનાવેલી ચટણી. તો એ કે પછી તમે અહીંયા ગ્રીન ચટણી પણ સર્વ કરી શકો છો અને બાળકોને ટમાટો સોસ ને મેયોનીઝ સાથે પણ સર્વ કરી શકો છો. તો આ ટેસ્ટી એવી બ્રાઉન બ્રેડમાં તમે બનાવી શકો. વ્હાઈટમાં બનાવી હોય તો વ્હાઈટમાં પણ બનાવી શકો. તો જો તમને કાઠિયાવાડી ટેસ્ટ
કાઠિયાવાડી લસણની ચટણીનો ટેસ્ટ ભાવતો હોય તો તમને આ બહુ જ ભાવશે. એકદમ સિમ્પલ એવી ચટણી છે અને જો ઘરમાં બ્રેડ પડી હોય અને થોડી અમથી સામગ્રીઓથી તમે ઝટપટ આ પહાડી ગ્રીલ સેન્ડવિચ જરૂરથી ટ્રાય કરજો ને એકવાર બનાવશો તો આ સેન્ડવિચ વારંવાર બનાવો એવી ટેસ્ટી છે. તો તમને આ રેસીપી કેવી લાગી? જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.